જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. નાત્નોસ્તિ મમ દિવ્યાનામ વિભૂતિનામ પરંતપ એષ તુ દેશત પ્રોક્તો વિભૂતે વિસ્તરો મયા. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓમાંનો એક સંકેત માત્ર છે. યદ્ય વિભૂતિ મત સત્વમ શ્રીમદૂર્જિતમેવ વા તત્તદેવાવગચ્છત્વમ મમ તેજો સંભવમ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. અથવા બહુનેતેન કિમ જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યામમિદં કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો માત્ર એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તને ધારણ કરું છું. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ભગવદ્ ગીતાસુ ઉપનિષદસુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે વિભૂતિ યોગો નામ દશમોધ્યાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ હરે હેતલ માતાજી અને મનીષા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ જ સરસ રીતે અને ઓલમોસ્ટ એમ કહી શકાય કે ગાઈને શ્લોકો ગાવાનો તમે પ્રયત્ન કર્યો, જેથી ખૂબ જ કર્ણપ્રિય બની જાય છે ભગવાનના શબ્દો. એમે ભગવાનના શબ્દો છે એમાં અમૃતમય મધુરતા છે, અને આપણે ભાવથી અને ખૂબ જ જેને પ્રયત્નપૂર્વક ગાઈએ ત્યારે એ આપણા માટે જેને કહેવાય ને કે સ્પિરિચ્યુઅલ નેક્ટાર, આધ્યાત્મિક અમૃત જેવા લાગે. અને એના અનુવાદો, પ્રભુપાદના અનુવાદો તો આહા, જે શબ્દો પ્રભુપાદ સિલેક્ટ કરે છે એના અનુવાદ માટેના એ સ્વાભાવિક જે એનું ટ્રાન્સલેશન હોય, તમે ગૂગલ ટ્રાન્સલેશન કરો કે ડિક્શનરી મિનિંગ કાઢો, એનાથી એ અલગ હોય. કારણ કે એ જે શબ્દો છે એમને કૃષ્ણજી આપેલા છે, એટલે દેટ ઇઝ વેરી પાવરફુલ. તો હેતલ માતાજી અને મનીષા માતાજી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આ સેવા આપવા બદલ. અને તમારા ઉદાહરણથી બીજા બધાને પણ પ્રેરણા થાય કે આપણે પણ શ્લોકા પઠનમાં અને અનુવાદ વાંચનમાં ભાગ લઈએ, એવી મારી વિનંતી છે. અને જે બીજા બધા લોકો શ્લોકા પઠન વખતે જોડાય છે એ બધાને હું હાર્દિક વંદન કરું છું કે બધા જે છે એ અભિનંદનને પાત્ર છે. એવું શક્ય નથી કે જેને કહેવાય કે વહેલા આવીને આજે તમે જયારે જોડાઓ, અડધો કલાક પહેલા શ્લોકાને સાંભળો, સાથે સાથે વાંચવાનો પ્રયત્ન કરો, તો ધીસ ઇઝ ઓલ ઇઝ અ મર્સી ઓફ કૃષ્ણ. ભગવાનની દયા હોય, કૃપા હોય તો જ આ શક્ય બને, નહીં તો આ શક્ય બને નહીં. ઇટ ઇઝ નોટ પોસિબલ. સો ખૂબ ખૂબ ધન્યવાદ સાથે વેલકમ. અને આજે હવે આપણે 10મા અધ્યાય વિશે ચર્ચા કરવાની છે. 10મો અધ્યાય જે છે એક વિશેષ સ્થાન ધરાવે છે. એનું એક વિશેષ કારણ છે. તો એ કારણ પણ આપણે સમજીશું. અને જેમને આગળની બેચ એટેન્ડ કરેલી હોય એવા ઘણા બધા લોકો પણ છે અહીંયા આગળ, તો મને બતાવી શકે કે 10મા અધ્યાયમાં વિશેષ શું છે. વોટ ઇઝ સ્પેશિયલ ઇન ધ 10th ચેપ્ટર? કોઈને ખબર છે 10મા અધ્યાયની વિશેષતા? આગળ જેમને એટેન્ડ કરેલું હોય એવા લોકો પ્રયત્ન કરી શકે છે, અને ના કર્યું હોય તો પણ પ્રયત્ન કરી શકે છે. આઈધર ઇટ ઇઝ ઓલ રાઈટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચતુશ્લોકી મતલબ 4 શ્લોકમાં જ આખી ગીતાનો સાર આવી જાય છે આમાં. હી બોલ. વાહ પ્રભુ, વાહ માતાજી, વાહ, અદ્ભુત, સરસ. તો આ 10મો અધ્યાય આપણને સ્પેશિયલ, જેને કહેવાય ને સ્પેશિયલ ઓપોર્ચ્યુનિટી, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ, સ્પેશિયલ સેલ ઓફર આપે છે કે આખી ભગવદ્ ગીતાનો સારાર્થ 4 શ્લોકોમાં આવી જાય એવી રીતે આપણને સમજવા મળશે. સો ખૂબ જેને કહેવાય કે મહત્વ છે. આપણે શરૂઆત કરીશું.
नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। जय निताय गौरांग जय निताय गौरांग निताय गौरांग जय निताय गौरांग जय जय प्रभुपाद जय श्रीला प्रभुपाद निताय गौरा हरि बोल निताय गौर हरि बोल। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा बताइए। हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण खूब हरे खूब कृष्ण स्वागत प्रभु है जी बधाનું। हरे हरे कृष्णा कृष्ण प्रभु जी हरे कृष्ण प्रभु जी अतुला जी हरे कृष्णा मनीषा जी प्रज्ञा व्यास जी हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा विवान कृष्णा सतवारा जी हरे कृष्णा। દીપક સથવારા। અચ્છા દીપક સતવારા जी તમારા નામમાં લખ્યું છે એટલે પણ આજે પ્રભુજી તમારા ગૌર નિતાઈનો ફોટો નથી દેખાતો। મારામાં નેટ પતી ગયેલું છે એટલે મેં વાઇફ ના ફોન થી ચાલુ કર્યું અને હા વિવાન સથવારા સાંજે કિડ્સ ની અંદર જોઈન કરેલું હોય છે ને એટલે વિવાન સથવારા આવ્યો હશે। હા ઓકે ઓકે સરસ થેન્ક યુ મનીષ जी बेला शाह जी हेतल दवे जी हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा गायत्री मेवाड़ा जी हरे कृष्णा हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा अल्पना जी अमिता जी हरे कृष्णा हरे कृष्णा शरद व्यास जी अमृत हरे पटेल कृष्ण जी हरे हरे कृष्णा कृष्णा हरे नेहा शाह जी अनुराधा राठौड़ जी वंदना जी यात्री जी निर्मला बेन बारोट जी पारेख जिज्ञासा जी हीना जी नीरव राणा जी हरे दिव्य पटेल जी અને હજી પણ છે ઓકે હરે કૃષ્ણ પ્રભુજી। हरे कृष्णा विलास विस्पुते जी वेलकम यस एकता मोदी जी योगेश प्रजापति जी अमिता मोदी जी जया बेन जानी અને ज्योति कुमार जानी जी તમારો સ્વાગત છે ચિંતન પ્રજાપતિ जी ઓકે आई थिंक आई हैव कवर्ड कोई मिस થઈ ગયું હોય તો आई एम सॉरी સરસ તો આજનો અધ્યાય 10મો અધ્યાય ખૂબ અત્યારે જોવું જ પડે। હરે કૃષ્ણ हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा प्लीज हरे कृष्णा माता जी हरे कृष्णा
બહુ સરસ. નીરવ રાણાજીએ પણ જવાબ આપેલો છે. યસ. મોક્ષ તમારું નામ લખ્યું છે માતાજી? મોક્ષ છે કે તમારું નામ શું છે? તમારું નામ ભાવનાબેન. ભાવનાબેન. ભાવના માતાજી. ઓકે, ભાવનાજી. ખૂબ સરસ. થેન્ક યુ. ઓકે, જાનકીજી, યાત્રીજી, ગાયત્રીજી, અનુરાધાજી, ઓલ નોર્મલ મેસેજ. ફાઇન. અમરીશ પ્રભુ, તમે હોસ્ટ કો હોસ્ટ છો કે નહીં? પહેલા હું તમને કો હોસ્ટ બનાવી દઉં સો દેટ યુ કેન કંટ્રોલ સાઉન્ડ. અને યસ, બીજું કોઈ છે કો હોસ્ટ બનાવવા માટે? અમિતાજી છે. અમિતા. હરે કૃષ્ણ. તો આજના 10મા અધ્યાયની શરૂઆત કરીએ આપણે. બહુ જ સુંદર અધ્યાય છે અને અધ્યાયનું નામ પરમેશ્વરનું ઐશ્વર્ય છે, ભગવાનનું ઐશ્વર્ય. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. પ્રભુપાદ જે છે આ અધ્યાયની શરૂઆત એવી રીતે કરે છે કે પરાશર મુનિએ ભગવાનના શબ્દની વ્યાખ્યા આ રીતે કરી છે: જે સર્વશક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય તથા ત્યાગ એ 6 ઐશ્વર્યોથી સર્વથા પરિપૂર્ણ છે તે ભગવાન. પરાશર મુનિ જે છે એ મહર્ષિ વેદવ્યાસ કે જે ભગવાનનો સાહિત્યિક અવતાર હતા, એમના પિતા પરાશર મુનિ કે જેમણે વિષ્ણુ પુરાણ આપ્યું, એમણે વિષ્ણુ પુરાણમાં આ વ્યાખ્યા કરી છે. જ્યારે કૃષ્ણ આ પૃથ્વી પર હાજર હતા ત્યારે તેમણે આ બધા 6 ઐશ્વર્યો પ્રદર્શિત કરેલા. પ્રભુપાદ લખે છે કે જ્યારે કૃષ્ણજી અહીંયા હતા આ બધા જ ઐશ્વર્યોમાં અમાપ હતા. અમાપ એટલે ઇનમેઝરેબલ. એટલું બધું એમની પાસે આ બધું ઐશ્વર્ય હતું. પરાશર મુનિ જેવા તમામ મહર્ષિઓએ કૃષ્ણને જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સ્વીકાર્યા છે. પ્રભુપાદના શબ્દો છે. પ્રભુપાદને કૃષ્ણજી પોતે લખાવી રહ્યા છે. રાઈટ. હવે કૃષ્ણ અર્જુનને પોતાના ઐશ્વર્ય તથા કાર્યો વિશે વધુ ગૂઢ જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે. આથી પૂર્વે 7મા અધ્યાયથી શરૂ કરીને તેઓ પોતાની વિવિધ શક્તિઓ તથા તેના કાર્ય વિશે વર્ણન કરી ચૂક્યા છે. હવે આ અધ્યાયમાં તેઓ અર્જુનને પોતાના વિશિષ્ટ ઐશ્વર્યોનું વર્ણન કરી રહ્યા છે. આની પહેલાના અધ્યાયમાં તેમણે દ્રઢ વિશ્વાસપૂર્વક ભક્તિ સ્થાપિત કરવા માટે પોતાની વિભિન્ન શક્તિઓના યોગદાનની ચર્ચા સ્પષ્ટ કરી છે. આ અધ્યાયમાં ફરી તેઓ અર્જુનને પોતાના પ્રગટીકરણો તથા વિવિધ ઐશ્વર્યો વિશે કહી રહ્યા છે. અને હવે પ્રભુપાદ આપણા બધા માટે આજે 4 લાઈન જે છે, જે પેરેગ્રાફ છે, એ આપણને આપે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ગયા અધ્યાયમાં પણ આ જ પોઈન્ટ ઉપર પ્રભુપાદે વધારે ફોકસ કર્યું છે અને આપણને બધાને કીધું છે કે આ કરો. શું કીધું છે જુઓ: કોઈ મનુષ્ય જેમ જેમ પરમેશ્વર વિશે વધારે શ્રવણ કરે છે, શ્રવણ એટલે સાંભળે છે, તેમ તેમ તે ભક્તિમાં વધુ ને વધુ સુદૃઢ થતો જાય છે. વી બીકમ મોર એસ્ટાબ્લિશ્ડ, ડિટરમાઇન્ડ, પાવરફુલ ઇન ડિવોશનલ સર્વિસ એઝ વી કીપ હિયરિંગ. જેમ જેમ સાંભળતા જઈએ એમ મનુષ્ય હંમેશા ભક્તોના સંગમાં, જુઓ સાંભળો છો, ગમે તેના સંગમાં નહીં, રાઈટ, ભક્તોના સંગમાં, એવું કીધું છે, ભગવાન વિશે શ્રવણ કરતા રહેવું જોઈએ. 2 કન્ડિશન મૂકી છે: શ્રવણ કરવાનું અને કોના સંગમાં કરવાનું? ભક્તોના સંગમાં. રાઈટ. આનાથી તેમની ભક્તિ વધુ સમૃદ્ધ થશે, વધુ ને વધુ આપણી ઓપ્યુલન્ટ, મતલબ કે વધારે વધશે ભક્તિ. જેઓ ખરેખર કૃષ્ણ ભાવનામૃતના અભિલાષી છે, ખરેખર જેને દિલથી એમ છે કે મારે આ સાયન્સ ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ જે છે એ જાણવું છે, શીખવું છે, ઉતારવું છે, એના માટે પ્રભુપાદ લખે છે તેવા ભક્તોના સમાજમાં જ આવી ભગવદ વાર્તા થઈ શકે. તમે વિચારો, તમારો ગમે તેટલો અંગત લંગોટિયો મિત્ર હોય, રાઈટ, મિત્રતા બહુ સારી, બરાબર, આપણને હંમેશા માનસિક, સામાજિક બધી રીતે સપોર્ટ મળી રહે, ક્યારેક આર્થિક પણ સપોર્ટ મળી રહે, રાઈટ. તો આવી જે મિત્રતા હોય, ઘણીવાર આપણા લોહીના સંબંધમાં પણ સમજો કે અમુક કઝિન હોય આપણો, તો એ આપણને વધારે નજીક હોય, રાઈટ. તો એવા સંબંધોમાં પણ અત્યારે એ બહુ ડિફિકલ્ટ છે કે તમે ભગવત ચર્ચા કરી શકો, તમે ભગવાન વિશે વાર્તા કરી શકો, એના વિશે જેને કહેવાય કે આપલે કરી શકો. ઇટ ઇઝ વેરી રેર, રેરેસ્ટ ઓફ ધ રેર થિંગ. આવો મોકો મળવો, દાખલા તરીકે આપણે વાત કરતા હતા ને કે આપણે વેદ ફેમિલીના સભ્યો આપણી સાથે જોડાય છે, લગભગ આખું ફેમિલી જેને કહેવાય કે કૃષ્ણ ભાવનામૃતમાં હોય અને બધા એકબીજા જોડે ખુલ્લા મનથી, મોકળાશથી એને મુદ્દો રાખીને, સેન્ટરમાં કૃષ્ણજીને રાખીને એમની ભગવદ્ ગીતા વિશે કે એમના ભાગવત વિશે ચર્ચા કરે, દેટ ઇઝ વેરી રેર. પણ ભક્તોના સમાજમાં, એટલે આપણે બધા જેવી રીતે ભેગા થઈએ છીએ આ ઇન્ટરનેટના માધ્યમથી, બીજું ઘણું બધું જેને કહેવાય કે ખરું ખોટું થઈ રહ્યું છે, પણ શ્રેષ્ઠ ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે નામાનિષ્ઠા પ્રભુએ આપણને આ રસ્તો બતાવ્યો છે કે ભાઈ તમે ઝૂમનો તો એમ તો ઘણા બધા કોલ કરો, મોબાઈલનો તો બીજા ઘણા બધા ઉપયોગ થાય, પણ ભગવાનના શબ્દોને વાગોળવા માટે, એને સમજવા માટે, એને ચર્ચા કરવા માટેનું આ માધ્યમનો ઉપયોગ કરો. તો પ્રભુપાદ કહે છે કે આવી જે ભગવદ વાર્તા છે માત્ર ભક્તોના સત્સંગમાં, સમાજમાં જ થઈ શકે છે અને અન્ય મનુષ્યો આમાં સહભાગી ન થઈ શકે. જુઓ, 99.99% લોકો છે, દે આર સો અનફોર્ચ્યુનેટ. આપણને એવું લાગે કે કેમ અનફોર્ચ્યુનેટ, કેમ કમ ભાગી?
કારણ કે બધું જ હોવા છતાં જે આત્માનું વિજ્ઞાન, જે ભગવાન પોતે બધા વેદો, બધા પુરાણો, બધા શાસ્ત્રોનું નિચોડ જેમાં આપી ગયા છે, એવું ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ સાંભળવા માટે, એની ચર્ચા કરવા માટે, એના વિશે જેને કહેવાય કે વાર્તાલાપ કરવા માટે, આપ લે કરવા માટે એ લોકો આવા સમાજમાં, આવા ગ્રુપમાં એ લોકો ભેગા નથી થઈ શકતા. કેટલું બધું જેને કહેવાય કે કમ ભાગ્ય કહેવાય. પ્રભુપાદ એવું કહે છે કે એવો સહભાગી ન થઈ શકે. અર્જુનને સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે અર્જુન પોતાને બહુ પ્રિય હોવાથી તેના હિત માટે તેઓ આ બોધ વચન કરી રહ્યા છે. ભગવાન કેમ કહે છે, યુ આર સો ડિયર ટુ મી, સો ડિયર. પ્રભુપાદ જે આ પ્રિય હોવાનું કારણ એટલા માટે કહે છે કે પહેલા જ શ્લોકમાં ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમમ વચ. હે મહાબાહો, શક્તિશાળી, તું મારા પરમ વચનને સાંભળ. યત્તે અહમ પ્રિયમાણાય, યત્તે અહમ, અહમ એટલે મારો, પ્રિયમાણાય, તું મારો બહુ જ પ્રિય જેને કહેવાય કે ભક્ત છે, શિષ્ય છે, એટલા માટે હું તને કહું. વક્ષ્યામી, વક્ષ્યામી એટલે કહું છું. હિત કામ્યયા, હિત એટલે મને તારું સારું કરવું છે એટલા માટે કહું છું. કહેવાય ને તું મારો હિતેશી છો, હું તારો હિતેશી છું, મને તારા ઉપર એટલો બધો પ્રેમ આવે છે, મને તારું હિત કરવું છે. અને ભગવાન આ શબ્દો અર્જુન માટે કહે છે એ એકચ્યુઅલી આપણા બધા માટે છે. ભગવાન આપણને બહુ જ પ્રેમ કરે છે, એટલો બધો જેને કહેવાય કે લિમિટલેસ લવ, જેની કોઈ સીમા નથી. એટલા માટે આ શબ્દો જે છે અર્જુનને કહે છે. અર્જુનના દ્વારા એમને ખાતરી છે કે આજે હજારો લાખો વર્ષો પછી પણ જે પેઢી આવશે, દાખલા તરીકે અત્યારે આપણે અરાઉન્ડ 5,500 વર્ષ પછી આપણે બધા આવ્યા છીએ, મારા માટે, તમારા બધા માટે આ શબ્દો ભગવાન મૂકી ગયા. ભલે કલિયુગની ગમે તેટલી અસર હોય, ખરાબ હોય, ભલે ગમે તેટલા કન્સ્ટ્રેન્ટ હોય, ગમે તેટલા જેને કહેવાય કે સમાજમાં આપણને એમ લાગે આધ્યાત્મિકતાનો વિકાસ કરવો બહુ તકલીફ છે, પણ આપણી પાસે તો ભગવાન શું આપી ગયા છે? ભગવદ્ ગીતા આપી ગયા છે. અને એ પણ પ્રભુપાદ જે છે એમના શુદ્ધ ભક્ત, એમના શાશ્વત પાર્ષદ, એમના દ્વારા આપણને શબ્દનો અનુવાદ આપી ગયા. નહીં તો સંસ્કૃત છે, કોઈ પણ ભાષા શીખવી હોય તો એવું કે ટાઈમ લાગે. સંસ્કૃત શીખવી હોય તો 12 વર્ષ જોઈએ. પ્રભુપાદને કોઈ કહેવા આવે કે હું ભગવદ્ ગીતા શીખીશ, પણ પહેલા હું સંસ્કૃત શીખી લઉં, તો પ્રભુપાદ એને કે ભાઈ એ બહુ જ ખોટી ડાયરેક્શન છે, કારણ કે એમાં બહુ વાર લાગે કોઈ એ ભાષા ઉપર કંટ્રોલ આવતા. પણ પ્રભુપાદે કેવું સરળ કરી નાખ્યું, કારણ કે એમના જે ફોરેનના શિષ્યો હતા એમને પણ સંસ્કૃતમાં તકલીફ પડે, તો દરેક શ્લોક પછી એને વાંચવા માટેનું ઇંગ્લિશમાં જેની વર્ઝન હોય ને એને ખબર છે, એને વાંચવા માટે એને અલગ કરીને સરસ કરી આપ્યું, પછી શબ્દાર્થ કરી આપ્યો, એક એક શબ્દનો અર્થ, પછી એનો અનુવાદ કરી આપ્યો કે આખા શ્લોકનો અનુવાદ શું થાય, ટ્રાન્સલેશન, અને પછી એનો ભાવાર્થ આપ્યો, પરપટ. ભાવ શું છે એમાં, ભાવ સમજવો જોઈએ, જે કૃષ્ણજી એમને લખાવ્યો. એટલું ઇઝી કરી નાખ્યું કે સંસ્કૃત તમને ન આવડતું હોય તો પણ તમે એમ સમજો કે જાણે હિન્દી વાંચતા હોય એવી રીતે તમે હિન્દીની જેમ તમે કરી શકો. સો પ્રભુપાદ પરમેશ્વરના ઈશ્વર વિશે કહે છે, અને પછી આગળ પ્રભુપાદ કહે છે કે બ્રહ્મ સંહિતામાં જણાવ્યું છે તેમ ભગવાન કૃષ્ણ જ પરમેશ્વર છે, તેમનાથી વધારે મહાન કોઈ જ નથી, તેઓ જ સર્વ કારણોના આદિ કારણ છે. અહીં સ્વયં ભગવાન પણ એમ કહે છે કે તેઓ સર્વ દેવો તથા ઋષિઓના કારણરૂપ છે. કારણરૂપ એટલે ઓરિજિનેશન. બધા દેવો ઋષિઓ એમનામાંથી પ્રગટ્યા છે. દેવો તથા મહાન ઋષિઓ પણ કૃષ્ણને સમજી શકતા નથી. તેઓ જ્યારે ભગવાનના નામ કે વ્યક્તિત્વને સમજી શકતા નથી, તો આ શુદ્ર ગ્રહના કહેવાતા વિદ્વાનો વિશે શું કહેવાનું? પ્રભુપાદ કે દેવોને ઋષિઓ પણ ના સમજી શકે, તો આપણા આજે ક્ષુદ્ર ગ્રહ એટલે નાનો ગ્રહ છે. આપણને લાગે પૃથ્વી બહુ વિશાળ છે, પણ બહુ નાનો છે, રાઈટ? તો એમાં રહેલા જે થોડાક વિદ્વાનો, જે કહેવાતા વિદ્વાનો, પ્રભુપાદ કે એમને ના સમજી શકે એમાં શું નવાઈ છે? એમ પરમેશ્વર સાથી મનુષ્ય રૂપમાં આ શરીર પર આવે, આ પૃથ્વી પર આવે છે અને આ અદ્ભુત અસામાન્ય લીલા કરે છે, તે કોઈ એમને જાણતું જ નથી, રાઈટ? ઘણા બધા મહર્ષિઓએ માનસિક ચિંતન દ્વારા કૃષ્ણને જાણવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ સફળ થયા નહીં. તો શ્રીમદ ભાગવતમનો પણ રેફરન્સ આપે છે કે એવું કહે છે મહાન દેવો પણ ભગવાનને સમજવા માટે શક્તિમાન નથી. ખાલી તર્ક વિતર્ક કરવાથી ભગવાનને સમજી શકાતા નથી. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્માજીની પ્રાર્થના છે, અને બ્રહ્મ સંહિતા કહે છે. અદ્ભુત એક એક શ્લોક જે છે, આહા અદ્ભુત. જ્યારે પણ ઇસ્કોનમાં તમે જુઓ વિશેષ દિવસો હોય ત્યારે અભિષેક થતા હોય. અભિષેક એટલે એકદમ ઓપ્યુલન્ટ અભિષેક. તમે જોયા હશે, આપણા હમણાં જ રિસન્ટલી પણ આપણે અભિષેક જોયા હતા. તો પાંચે અમૃત જે છે એના દ્વારા અભિષેક કરે, ફૂલોથી અભિષેક કરે, અને કેવો મતલબ કે આમ તમે શંખ ઉપર શંખ ચઢાય જ જતા હોય, એટલા બધા શંખોથી અભિષેક ચાલે. એટલે એ અભિષેક વખતે આ બ્રહ્મ સંહિતા બોલાય. તમારા ઘરે પણ જયારે તમે ભગવાનને સ્નાન કરાવતા હો
ભગવાનને તૈયાર કરતા હો ત્યારે બ્રહ્મ સંહિતા જો તમે પોતે બોલી શકો તો બોલો, નહીં તો મોબાઈલમાં, તમારા લેપટોપમાં કે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે એને પ્લે કરો. ઇસ્કોનની બ્રહ્મ સંહિતા તમે યુટ્યુબમાં ઘણી મળે તો ભગવાનને ખૂબ પસંદ છે, ખૂબ આનંદ આવે છે, કારણ કે એમાં આખો સાર બ્રહ્માજીએ પોતાના શબ્દોમાં વર્ણવ્યો છે. ઈશ્વર પરમ કૃષ્ણ, પરમ ઈશ્વર, બધા ઈશ્વરોના ઈશ્વર, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. એટલે બ્રહ્મ પરમાત્માને ભગવાનના સ્ટેજમાં જે ફાઇનલ ભગવાનનું સ્ટેજ છે કે જેમાં સત એટલે એટર્નિટી, શાશ્વતતા, ચિત્ત એટલે બધું જ જ્ઞાન, ભૂત ભવિષ્ય ને વર્તમાનનું, અને આનંદ એટલે કે જેને કહેવાય ને કે એકદમ સુખ જે છે એ ત્રણેય એમાં સમાયેલું છે. સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ. અનાદિ એટલે એમનું કોઈ જેને કહેવાય ને એમના એ કોઈનામાંથી ઉત્પન્ન નથી થયેલા, પોતાના સ્વયંભૂ છે અને સૌથી પહેલા એ જ છે, એટલે શાશ્વત રીતે છે. અનાદિર આદિ ગોવિંદ. ગોવિંદ એટલે ઇન્દ્રિયોના સ્વામી, ગાયોના સ્વામી, એમને આનંદ આપવા વાળા, ઇન્દ્રિયોને ગાયોને. ગોવિંદ સર્વ કારણ કારણમ, બધા જ કારણોનું કારણ જે છે એ શ્રી કૃષ્ણ છે. સો વિથ ધેટ વિલ સ્ટાર્ટ અવર ચેપ્ટર નંબર 10. વેરી વેરી વન્ડરફુલ ચેપ્ટર. એવું કહી શકાય કે આપણને ઘણું બધું એમાંથી જાણવા મળશે અને માહિતી મળશે. તો આપણે શરૂઆત કરીએ. મીનવાઇલ મારો એક પ્રશ્ન છે, જે કોઈ પણ આન્સર આપી શકે તો. 10મો અધ્યાય છે આજે, અને પહેલા 9 અધ્યાયના નામ બોલવાના છે. જે કોઈ પણ હેન્ડ રેસ કરે પ્રભુ એને અનમ્યુટ કરી આપજો. જો નામ યાદ રાખવા ને એ બી એક બેસિક રિક્વાયરમેન્ટ છે. નામ ક્યાંથી બોલવાના? ભગવદ્ ગીતા યથારૂપ એઝ ઇટ ઇઝ માંથી બોલવાના. તો પ્રભુ અનમ્યુટ કરજો જેને પણ હેન્ડ રેસ કરે. યાત્રી માતાજી. જી યાત્રી માતાજી. હરે કૃષ્ણ. પહેલો અધ્યાય કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. બીજો અધ્યાય ગીતાનો સાર. ત્રીજો અધ્યાય કર્મયોગ. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. પાંચમો કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ. સાતમો પરમેશ્વરનું જ્ઞાન. આઠમો અધ્યાય ભગવત પ્રાપ્તિ. નવમો પરમ ગુહ્ય જ્ઞાન. અને 10મો પરમેશ્વરનું ઐશ્વર્ય. સરસ, ધન્યવાદ માતાજી, થેન્ક યુ. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ સરસ. તો 10મો અધ્યાય જે છે એ આપણે શરૂઆત કરીએ. પરમેશ્વરનું જ્ઞાન જેને કહી શકાય. પ્લીઝ. હરે કૃષ્ણ. વિભૂતિ યોગ છે એનું નામ, અને આ જે અધ્યાય જે છે પરમેશ્વરનું દિવ્ય જ્ઞાન, એ અધ્યાય જે છે એ આપણે શરૂઆત કરીએ. શ્રી રાધા ગોવિંદના ચરણ કમળમાં પ્રણામ કરીએ કે જે આપણને શક્તિ, ઉત્સાહ અને જેને કહેવાય ધૈર્ય આપે. એની બહુ જરૂર છે આ બધી વસ્તુઓની, કે ઉત્સાહ સાથે ધૈર્ય સાથે આપણે આ જ્ઞાનને લઈએ. વિભૂતિ યોગ, પરમેશ્વરનું ઐશ્વર્ય. ઓકે, ક્વિક રિકેપ છે. ભગવાનને કઈ કઈ વસ્તુઓ આપણે ધરાવી શકીએ? ભગવાન કહે છે મને આ વસ્તુઓ અર્પણ કરી શકાય. એ 4 વસ્તુઓ કઈ છે? ચેટ બોક્સમાં લખી નાખો. ચાલો ફટાફટ. 4 વસ્તુઓ ભગવાનને પસંદ છે. એક લખો, એક યાદ આવે તો એક લખી નાખો. દેટ ઇઝ ઓકે. 1 2 3 4 5. હા, આવા મળ્યા જવાબ ફટાફટ. એકતા મોદીજી, ફ્રૂટ્સ, લોટસ વોટર. દૂધ અને તુલસી. રોશની માતાજી લખે છે, લખવાનું છે. રોશની માતાજી લખે છે પત્ર, પુષ્પ, ફલ, જલ. હા, બરાબર છે. અમરીશ લખતા નથી આવડતું. ઓકે. પત્રમ પુષ્પમ. યાત્રીજી લખે છે તુલસી પત્ર. હા, બિંદુજી લખે છે તુલસી. અમરીશ પ્રભુ ફલમ, જલ. જિજ્ઞાસાજી લખે છે માખણ, મિશ્રી અને તુલસી. હરી બોલ. બિંદુજી લખે છે જલ. રૂચાજી લખે છે, હા બહુ ફાસ્ટ થઈ રહ્યું છે, ઇટ ઇઝ ડિફિકલ્ટ. રૂચાજી પત્ર, ફૂલ, જલ, ફલ. લગભગ બધાનું પરફેક્ટ જ છે. યાત્રીજી ફ્રૂટ અને ફ્લાવર્સ. નિકિતાજી તુલસી. લતા પટેલજી પત્ર, ફ્રૂટ, પુષ્પ. રશ્મિજી લખે છે આપણું નિર્મળ મન. હરી બોલ.
દિવ્ય પટેલજી પુષ્પ તુલસી જલ અને બીના શાહજી હું કહેવા જાઉં છું. હા પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ઓકે હા હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એક જ મિનિટ હોલ્ડ કરો ને, હું જરા જવાબ વાંચી લઉં. હા એક જ મિનિટ. બિંદુજી લખે છે ફૂલ, જાનકીજી લખે છે તુલસી પત્ર ફ્લાવર ફ્રૂટ્સ જલ, ફ્રૂટ જલ પુષ્પ તુલસી પત્ર, નેહા શાહજી, જાનકીજી, બેલા શાહજી, શરદ વ્યાસજી સેમ આન્સર છે એટલે બોલતો નથી. અતુલા પ્રકાશજી, અમિતા મોદીજી, આરતીજી, ધ્રુવીજી, બિંદુજી, યાત્રી બુજજી, જયાબેન જાનીજી અને મૃદુલા માતાજી અને ચિંતન પ્રજાપતિજી. ઓકે, બધાના જવાબ સેમ છે અને સાચા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ આટલું ફાસ્ટ ફટાફટ જવાબ આપવા માટે. બોલો બોલો, કોણ બોલવાનું છે? માતાજી બોલતા હતા અને આઈ થિંક વિલાસ વિસ્પુતે પ્રભુ પણ બોલતા હતા. પ્રભુજી બોલો. હું કહેવા માંગુ છું. બોલો ને, શું કહો છો? પહેલી વસ્તુ ફૂલ, હા બીજી વસ્તુ જળ, હા ત્રીજી વસ્તુ તુલસીના પાન, ચોથી વસ્તુ ફળ. ઓકે, ફળ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. બહુ જ સરસ, થેન્ક યુ. હા, પત્રમ પુષ્પમ ફલમ અને તોયમ. તોયમ એટલે જળ. થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ, બહુ સરસ. ઓકે, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ તમે જવાબ આપ્યો છે. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે તમારા ઘરમાં કાંઈ ના હોય તો આ ચારમાંથી તો કાંઈ હોય જ ને. તમે ચોક્કસ ભગવાનને ધરાવી શકો. તુલસી દલ તમે ધરાવી શકો, ફૂલ ધરાવી શકો, પાણી તો બધાના ઘરમાં હોય, રાઈટ? પાણી ધરાવી શકો, દૂધ ધરાવી શકો. તમે કોઈ એમ કે મારા ઘરમાં કોઈ કાળે તમને ધરાવવા લાયક બીજું કાંઈ નથી મળતું, ઓકે, તમે પાણી ધરાવી દો ક્યારેક. ભગવાન તો શું ભાવના ભૂખ્યા છે. નહીં તો 56 ભોગ પણ કોઈ ધરાવે તો પણ એને ભાવ ના હોય તો ભગવાન કેમ સ્વીકાર કરે? કાલે જ જોયું હતું, ભાવ જોઈએ છે ભગવાનને. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો આપણે આ સમજીએ. અને હવે ચોથો અધ્યાય જે આપણે 10મો અધ્યાય જે ચાલુ કરીએ છીએ એના 4 ભાગ છે એકચ્યુઅલી 10મા અધ્યાયના. પહેલા 7 શ્લોક છે, પહેલા 7 શ્લોક એમાં ભગવાન જણાવે છે કે હું બધી જ વસ્તુઓનો સ્તોત્ર છું, બધી જ વસ્તુઓ મારામાંથી ઉત્પન્ન થઈ છે, એટલે એ ભગવાન જણાવે છે. પછીના 8 થી 11 એટલે કે 4 શ્લોક જે છે એ 4 શ્લોકમાં ભગવાન જે ચતુશ્લોકી ગીતા જે આપણને કહેવાય કે જે આખા ગીતાનો સાર. તમે ગીતામાં 700 શ્લોક છે, બરાબર? કોઈ કહે કે આટલા બધા શ્લોક તો કેવી રીતે યાદ રહે? કેમ? તો કે સારું, 108 શ્લોક છે. એની એક એપ છે ઇમ્પોર્ટન્ટ 108 શ્લોકની. અને ઘણા લોકો એને કેવી રીતે યાદ રાખે કે એ એપમાં શ્લોક એક પછી એક દબાઈ દે અને એ રિપીટ જ થયા કરે. તમારે જ્યાં સુધી તમે નેક્સ્ટ શ્લોક ના કરો ત્યાં સુધી 108 શ્લોકમાંનો શ્લોક રિપીટ બોલાયા કરે અને સાથે એનો મિનિંગ પણ આવે, અનુવાદ પણ આવે, એટલે તમને યાદ રહી જાય. હું અમરીશ પ્રભુને વિનંતી કરીશ કે આપણા ગ્રુપમાં એ એપની લિંક શેર કરે. એન્ડ્રોઈડ મોબાઈલમાં ચાલે એવી લિંક છે, બહુ સરસ 108 શ્લોકોની. પણ કોઈ કહે કે 108 બી બહુ વધારે છે, આટલો મોટો ડોઝ ના ચાલે, થોડુંક હજી ઓછું કરો. તો આ 4 શ્લોક છે, ચતુશ્લોકી ભગવદ્ ગીતા કહેવામાં આવે છે. આ 4 શ્લોકમાં આખી ગીતાનો નિચોડ આવી જાય છે. તો 8 થી 11માં ભગવાન જે છે એ આપણને ગીતાનો સાર આપે છે. પછી 12 થી 19 જે છે એ શ્લોકમાં અર્જુનજીની પાત્રતા દેખાય છે, એલિજિબિલિટી કહો કે એમનું ક્વોલિફિકેશન કહો, ઓર એક ક્વોલિફિકેશન. અર્જુનજી જે છે એ 8 શ્લોકોમાં ભગવાનને વિનંતી કરે છે, હાર્દિક વિનંતી કે પ્રભુ મારા કાન ધરાતા નથી તમારા શબ્દોને સાંભળતા, તમારા ઐશ્વર્યને સાંભળતા. હજી વધારે કહો, હજી વધારે કહો, હજી વધારે કહો. અને એ દ્વારા આપણા માટે ભગવાનને સુલભ બનાવી રહ્યા છે, ઇઝી બનાવી રહ્યા છે. એટલે અર્જુનની વિનંતી આવે છે ભગવાનને. અને છેલ્લા 20 થી લઈને 42 શ્લોક એટલે લગભગ કેટલા કહી શકાય 23 શ્લોકોમાં ભગવાન જે છે એ ક્યાં ક્યાં એમને જોઈ શકાય એવા એમના ઐશ્વર્યો આપણને કહે છે. એટલે આપણને એ વિશે જાણવા મળશે. અને આપણે બીજા શ્લોકથી શરૂઆત કરીએ. નમે વિદુસુર ગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. નમે વિદુસુર ગણા, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવો જાણે છે ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. હવે આપણા ઘરે દાદા હોય, બા હોય, હમણાં ભાવના માતાજી હતા ને, ભાવનાજી, એટલે એમના નામમાં મોક્ષ લખેલું હતું. એટલે મેં પૂછ્યું ને, તો એ ભાવનાજી હોય કે જે કંઈ પણ બા દાદા હોય, એમને એમના ઘરમાં એ ઘણીવાર એમના છોકરાઓને કહેતા હોય કે અમારા વખતે તો આવું હતું, અમારા વખતે તો તેવું હતું. કારણ કે એ જ્યાં સુધી કહે નહીં ત્યાં સુધી બીજાને ખબર જ ના હોય. દાખલા તરીકે કે ભાઈ અમારા વખતે તો લાઇટ જ નથી, અમે તો સાંજના છે ને
અમારે ફાનસ કે દીવડો કરવાનો હોય એટલે અમે અંધારું થાય ને પહેલા જ બનાવીને જમી લઈએ. રાઈટ. હવે આવી બધી વાતો જે અત્યારના જે નવી જનરેશન છે, નવા પેઢીના લોકો, એમને એવું લાગે અરે આવું તો હતું હશે, ખરેખર આવું હતું? હા, ખરેખર આવું હતું. અમારા વખતે તો ટીવી નહોતા, તો શું કરતા હતા કે સાંજે વહેલા જમીને અમે સાથે બેસીને સરસ કંઈક ભગવાનનો પાઠ કરીએ, કીર્તન કરીએ. અમે સાંજના ઇવન હવે તો એ કલ્ચર પણ જતું જાય છે કે લોકો બહાર પોતાના મોહલ્લાના ફળિયાના લોકો હાથે બેસે, સોસાયટીના લોકો હાથે બેસે. દેર ઇઝ નો ટાઈમ. પણ ત્યારે સમય હતો. રાઈટ. તો એ બધું કહે જ્યારે, ત્યારે એને ખબર પડે કે પહેલા આવું હતું. બોલો. હવે એવી રીતે ભગવાન કહે છે કે હું બધા જ દેવો અને ઋષિઓનો આદિ છું, એટલે એમની પહેલાનો છું. એટલે એ લોકો મારા વિશે નથી જાણતા. સ્વાભાવિક છે. દાદાબા જે છે પોતાના વિશે જેટલું કહે, જે પેઢીના, નવી પેઢીના બાળકો હોય એમને એટલું જ ખબર હોય, કારણ કે એમના બાળપણની વાતોને એ વખતે શું હતું એ થોડુંક કે એટલું ખબર હોય, બાકી બધું ના ખબર હોય. બરાબર ને? એવી રીતે ભગવાન કહે છે કે હું બધા દેવો, બધા જ દેવી દેવતાઓ અને બધા જ મહર્ષિઓ એટલે એવા છે કે જે કહેવાય કે ચિરંજીવી છે, કે જે મરતા જ નથી, એવા અમર્ત્ય. રાઈટ. તો એવા બધા ઋષિઓ કરતા પણ હું જે છે પુરાનો છું, આદિ છું. એટલે પહેલેથી મતલબ હું છું જ. તો others don't know me. અહમ આદિર્હિ દેવાના મહર્ષિણામ ચ સર્વશ. એટલે ભગવાન જે કહે છે કે હું પહેલાનો છું, મને બધા ઓળખતા નથી. દેવકીજીના ગર્ભમાં, આજે સવારે ભાગવતમના ક્લાસમાં પણ તમારામાંના ઘણા લોકો હતા, ચર્ચા થઈ હતી કે જ્યારે ભગવાન માં દેવકીના ગર્ભમાં આવે છે ને, ત્યારે બધા જ, જેને કહેવાય કે આજુબાજુ બધાને ખબર પડે છે કે સાક્ષાત નારાયણ એમના શરીરમાં પ્રગટ્યા છે. એટલું એમના શરીરની જે જ્યોતિ, એમના શરીરનું જે તેજ દૈદીપ્યમાન થઈ જાય છે. એટલી એમની સુંદરતા, જેને કહેવાય કે એ એવી કે જાણે એવું લાગે કે ખરેખર સાક્ષાત ઈશ્વર જે છે એમના શરીરમાં નિવાસ કરી રહ્યા છે. ખુદ કંસને પણ ખબર પડી ગઈ કે મારી બહેન જે છે એના ઘરમાં ડેફિનેટલી ચોક્કસ જે છે કે નારાયણ આવ્યા છે. એટલે અને ત્યારે બધા દેવી દેવતાઓ, તમે જુઓ અહીંયા ફોટામાં દેખાય છે, નારદજી, એ બધા એમના દર્શન કરવા આવે છે સાક્ષાત. બરાબર. તો એવી રીતે આ બધા જે બીજા મહર્ષિઓ, દેવી દેવતાઓ જે છે એ બધા જ ભગવાન કૃષ્ણને જે છે કે પ્રણામ કરે છે. આપણે જોઈએ મોબાઈલ, ફોન, પછી કમ્પ્યુટર, વિમાન, એ બધું કોણે બનાવ્યું? તો કે મનુષ્યએ બનાવ્યું. પણ ફૂલ, ચકલી, મોર, ઇવન મનુષ્યએ કોણે બનાવ્યા? તો એ ભગવાને બનાવ્યા. બરાબર ને? એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાન એ જાણીએ આપણે કે ભગવાન જે છે બધાનો સ્તોત્ર છે. બધી વસ્તુઓ એમનામાંથી આવેલી છે. દરેક વસ્તુ એમનામાંથી પ્રગટેલી છે. આપણે ભગવાનને જાણવાનો એ રીતે જ્યારે પ્રયત્ન કરીએ ને, કે ભગવાનને જાણીએ ત્યારે જ આપણે, જેને કહેવાય કે કંઈક વધારે જાણી શકીએ છીએ. ભગવાન જે છે એ બધા જ જે સારી વસ્તુઓ છે એના પણ સ્તોત્ર છે. અને કોઈ પણ દેવી દેવતાઓ હોય કે બહુ જ મહાન ઋષિઓ હોય, એ ભગવાનના ઉદ્ભવને અથવા તો એમના જે ઐશ્વર્ય છે એને એ લોકો જાણી શક્યા નથી. ઇટ ઇઝ નોટ પ્રેક્ટિકલી પોસિબલ. કોઈનાથી એ શક્યતા જ નથી. ભગવાન જે છે એ આમ તો જેને કહેવાય કે એમના વિશે વિચારી પણ ન શકાય. ભગવાન જે છે એ આપણે જલ્દી એમને પહોંચી પણ ના શકીએ. રાઈટ. એવું લાગે ભગવાન ક્યાં છે? છેક ગોલોક ધામમાં છે અને કેટલું દૂર છે, આપણે કેવી રીતે પહોંચી શકીએ? પણ ભગવાન જે છે એ પ્રેમના દોરડાથી બંધાયેલા છે. એ પોતે જ ખેંચાઈ આવે છે. મેગ્નેટ જેવી રીતે લોખંડને ખેંચે ને, એવી રીતે પ્રેમ એવો છે કે જે ભગવાનને ખેંચે છે. અને જેમ જેમ આપણે ભગવદ્ ગીતાનું રસપાન કરતા જઈએ, આ શબ્દો છે ને, નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. આપણે જેમ જેમ આ સાંભળીએ, વાંચીએ, અંદર ઉતારીએ, એમ આપણને ખબર પડે કે બધી જ વસ્તુ એમનામાંથી આવેલી છે. એટલે આપણને એમના પ્રત્યે અહોભાવ જાગે, પ્રેમ જાગે. અને પ્રેમ જાગે એટલે ભગવાન મેગ્નેટની જેમ આપણી પાસે ખેંચાઈ આવે. એટલા માટે ભગવદ્ ગીતાનું પાન વારંવાર કરવાનું. આગળ ભગવાન કહે છે, યો મામ અજમ આદિ ચ વિત્તિમ લોક મહેશ્વરમ અસમૂઢ સમર્થેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત છે કે જે સમસ્ત પાપોથી મુક્ત હોય છે. અને મને યો મામ અજ એટલે અજન્મા. આપણને કોઈ પણ વ્યક્તિ મળે, એકચ્યુઅલી પ્રભુપાદ કહેતા હતા કે ઘણા લોકો, અત્યારે પણ 4-5 લોકો વિશ્વમાં એવા છે કે જે પોતાને ભગવાન કહે છે. એટલે પ્રભુપાદે એક ભાષણમાં કીધું છે
કે તમને કોઈ એમ કે હું ભગવાન છું તો એને પૂછવાનું કે તમારા ફાધર છે કે, એટલે કે હા મારા ફાધર છે, તો કે તમે ભગવાન નથી. પ્રભુપાદ કે તમે મને પૂછો કે મારા પિતા હતા, તો કે હું કહું કે હા મારા પિતા છે ગૌરમોહન ડે. પછી કે એમના પિતા હતા કે આ એમના પિતા છે, એમના પિતા હતા કે આ એમના પિતા છે, એમના પિતા હતા કે આ એમના પિતા છે. એમ કરતા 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 કે છેક ઉપર સુધી જાઓ ને આપણને કોઈ એવી વ્યક્તિ છે કે જે એવું કહે છે કે એમના કોઈ પિતા નથી, હી ઇઝ અનબોર્ન, એવું કહી શકાય કે એ અજન્મા છે, અને એને ભગવાન કહેવાય. ભગવાન પોતાનું આ લક્ષણ અર્જુનને કહે છે ને આપણા બધાને કહે છે કે જેથી આપણું વિઝન એનલાર્જ થાય. આપણે જે કંઈ પણ વસ્તુઓ જોઈએ છીએ એનો ક્યારેક ને ક્યારેક ઉદ્ભવ થયેલો હોય, અને ઉદ્ભવ થયેલો હોય એટલે એનો વિનાશ પણ થવાનો હોય. જે જન્મ છે એનું મૃત્યુ નક્કી છે, રાઈટ? જે મૃત્યુ પામે છે એનો જન્મ નક્કી છે, એવું ભગવાને કહી દીધું, બરાબર ને? જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ, ધ્રુવર જન્મ મૃતસ્ય છે. એટલે ભગવાને બીજા અધ્યાયમાં જ આ જ્ઞાન તો આપણને આપી દીધું. પણ ભગવાન કહે છે હવે હું કોણ છું? યો મામ અજમ આદિમ છે, હું અજ છું, એટલે મારો જન્મ નથી. કંઈક આપણા શું કહેવાય કે મગજની અંદરના વાયરો જરા હલી જાય, આવું કેવી રીતે હોય? કોઈ વ્યક્તિનો જન્મ જ ના હોય. હા, કારણ કે વ્યક્તિ નથી. એ કોણ છે? સુપ્રીમ લોર્ડ છે, પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. એમનો કોઈ જન્મ નથી. એ હંમેશા હતા, હંમેશા છે અને હંમેશા રહેવાના છે. એટલે એમને કાળનું ફેક્ટર એમને લાગુ નથી પડતું. યો મામ અજમ આદિમ છે, ભગવાન કેવો છે? અજન્મા છે ને અનાદિ છે, અનાદિમ છે. વેત્તિ લોક મહેશ્વરમ, બધા જે આપણે 14 લોકો જોયા અને બીજા પણ જેટલા સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, લોક મહેશ્વરમ, હું એમનો ઈશ્વર છું, બધા લોકોના સ્વામી છે. જ્યાં સુધી ભગવદ્ ગીતા આપણે ના ભણીએ ને ત્યાં સુધી આપણી જે આસ્થા હોય ઘણીવાર વહેંચાયેલી હોય, આપણું ડિસ્ટ્રીબ્યુટ થયેલી હોય કે, અને ઘણા બધા લોકો જે છે એ બહુ જ પોતાને એમ કહેવાય કે સહિષ્ણુ કહેવડાવે કે હું તો બહુ બેલેન્સ વ્યક્તિ છું, આપણે બધા સરખા, આ રસ્તે જાઓ, પેલા રસ્તે જાઓ. કાલે જ ભગવાને કીધું કે ધોઝ આર ઓલ ઇનડાયરેક્ટ વે, અવિધિપૂર્વકમ. અહીંયા જયારે ભગવદ્ ગીતાને જાણવાનો આપણને મોકો મળે, જ્યારે ભગવાનના મુખ કમળમાંથી નીકળેલા શબ્દો જાણવાનો મોકો મળે, ત્યારે આપણને ખબર પડે કે એક અજમ, એક અનાદિમ જે છે એ ભગવાન છે. અને કેવા છે? બધા લોકોના સ્વામી છે. લોકો એટલે આપણને તો ખાલી પૃથ્વી ગ્રહ દેખાય, આપણને એમ દેખાય કે એના સિવાય તો કાંઈ છે. આપણે જયારે ગોલોકા ચાર્ટ જોયો હતો ત્યારે એમાં જોયું હતું કે 14 લોકો છે, 14 ભુવનો છે, બધાના ભગવાન કે હું અધીશ્વર છું. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેત્તિ તત્વત સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. હવે જુઓ, અહીંયા આગળ ભગવાન બહુ જ મહત્વની વાત કહે છે. શું કામ આપણે ભગવાનને જાણવું જોઈએ? શું કામ આપણે એમના ઐશ્વર્યોને જાણવા જોઈએ, એમના વૈભવને જાણવા જોઈએ? ભગવાન કહે છે જે મનુષ્ય મારા ઐશ્વર્ય અને યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે, મામ ચ યોમમ વેત્તિ તત્વત, તત્વત એટલે બરાબર જાણે છે અને વિશ્વાસ ધરાવે છે. એ ક્યારે આવે વિશ્વાસ? જેટલું આપણે સાંભળીએ એટલો વિશ્વાસ આવે, રાઈટ? જેટલું આપણે હરે કૃષ્ણનો જપ કરીને સાંભળીએ, જેટલું આપણે ભગવદ્ ગીતાને સાંભળીએ એટલો વિશ્વાસ વધે. સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે, એના વિશે કોઈ સંશય નથી, કોઈ શંકા નથી. એટલે આપણે ભગવાનના ઐશ્વર્યને કેમ વધારે ને વધારે સાંભળવા જોઈએ અને વધારે ને વધારે આપણો વિશ્વાસ દ્રઢ કરતા જઈએ. એવા લોકોની કંપનીમાં રહીએ ને તો આપણો વિશ્વાસ દ્રઢ થાય, રાઈટ? ઇટ ડિપેન્ડ્સ ઓલ ઓન કંપની. કંપની એટલે ફિઝિકલ કંપની બેસ્ટ, અથવા તો ઓનલાઈન કંપની બેસ્ટ. અને તો નેક્સ્ટ થિંગ ઇઝ પ્રભુપાદના પુસ્તકો. એ આપણું મોટામાં મોટો સત્સંગ છે. સાક્ષાત પ્રભુપાદ છે આપણી પાસે. આપણને ઘણા લોકો ભક્તો એવું કહે છે કે હું પ્રભુપાદનું પુસ્તક વાંચું ને તો એવું લાગે કે મને પ્રભુપાદ વાતો કરે છે મારી જોડે. ઘણા લોકો એને એવું કે મુન્નાભાઈ પિક્ચરમાં આવ્યું હતું કે એમાં પેલાને ભ્રમ થઈ જાય છે ને, એવો ભ્રમ છે. પણ એ જે છે એ જેને કહેવાય કે મટીરિયલ છે. જ્યારે ભગવાનના ભક્તના શબ્દો જે છે ને એ તો સ્પિરિચ્યુઅલ છે. એને સ્થળ, સમય અને કાળ, ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ એને બાધા નડતા નથી. એટલે ધીઝ વર્ડ્સ આર એઝ પાવરફુલ એઝ કે જે સમજો 50-100 વર્ષ પહેલા અને કદાચ સેંકડો હજારો વર્ષ પછી પ્રભુપાદ કહે છે ટિલ 10,000 years these words will emanate and give the power to become the people Krishna conscious. કૃષ્ણ ભાવનામૃતમાં લાવશે. હવે જે છે ચતુશ્લોકી ગીતા આવે છે. ચતુશ્લોકી ગીતા જે છે એમાં
આખું ભગવદ્ ગીતાનું સાર છે. અને ચૈતન્ય મહાપ્રભુએ જે રીતે સમજાવેલું છે કે ભગવાન સાથે જ્યારે આપણે ભગવાનની સાથેનું જે આપણું સાયન્સ છે, વિજ્ઞાન જે છે, એને 3 સ્ટેપમાં સમજી શકાય. 3 પગલા છે એના. એ 3 પગલાને શું કહે છે? સંબંધ, અભિધેય અને સંબંધ, અભિધેય અને પ્રયોજન. યસ, પ્રયોજન. સંબંધ, અભિધેય અને પ્રયોજન. સંબંધ એટલે શું? તો સંબંધ એટલે એક જાતની અવેરનેસ, કે આપણને ખબર પડે કે આપણે કોણ છીએ, ભગવાન કોણ છે, બરાબર. એ જે ખબર પડે એને સંબંધ કહી શકાય. પછી નેક્સ્ટ સ્ટેપ અભિધેય. અભિધેય એટલે શું? કે એક પ્રક્રિયા છે કે કઈ પ્રક્રિયાથી હું ભગવાન સાથે જોડાઈ શકું, એને અભિધેય કહેવાય. અને પ્રયોજન. પ્રયોજન એટલે આપણું ટાર્ગેટ, આપણો ગોલ શું હોવો જોઈએ, કે ભગવાનને જાણીને આપણે શું કરવાનું, ભગવાનની સેવા કરવાની, રાઈટ. તો આ 3 સ્ટેપ જે છે એ આ 4 જ શ્લોકમાં કવર થઈ જાય છે. વિધિન ધીસ 4 વર્સિસ જે આ 3 સંબંધ, અભિધેય અને પ્રયોજન એ જે છે કવર થઈ જાય છે. તો એ આપણે અહીંયા આગળ જોશું. તો અહીંયા આગળ સંબંધ એટલે શું? કે આપણો ભગવાનનો અને શ્રી કૃષ્ણજી સાથેનો આપણો શું સંબંધ છે, અને પ્રક્રિયા શું છે અથવા અભિધેય શું છે? તો અભિધેય એ છે કે આ જ્ઞાનને આપણે આપણી રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારવું, પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું, રાઈટ. અને ત્રીજું છે કે આપણો ગોલ શું છે, કે આપણે ભગવાન માટે, આપણે શ્રી કૃષ્ણજી પ્રત્યે આપણો પ્રેમ છે, આપણી ભક્તિ જે છે કેવી રીતે વિકાસ પામી શકીએ. તો આપણે એ જોઈએ. 8મો શ્લોક 10મા અધ્યાયનો ખૂબ અદ્ભુત શ્લોક છે. અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમાન્વિતા. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે. ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમાન્વિતા. તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વતા અંતઃકરણપૂર્વક મને ભજે છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભગવાનની ભક્તિમાં ક્યારે આપણે આગળ વધી શકીએ અથવા દાખલ થઈ શકીએ? જ્યારે આપણે એવું જાણીએ કે દરેક વસ્તુ ભગવાનમાંથી આવી છે, ત્યારે આપણે એમને પ્રેમ કરી શકીએ, રાઈટ. કોઈ વ્યક્તિને જાણીએ પછી આપણે એની સાથે સંબંધ બનાવી શકીએ. એટલે આ પોઈન્ટ જે છે કે દરેક વસ્તુ જે છે એ ભગવાનમાંથી ઉદ્ભવી છે, એને આપણે સંબંધ કહી શકીએ. એટલે ભગવાન કોણ છે એ સમજીએ, આપણે કોણ છે એ સમજીએ. આપણે પણ સમજીએ કે આપણે ભગવાનમાંથી ઉત્પત્ત થયા છીએ. એવી રીતે ભગવાનમાંથી બાકી બધું પણ ઉત્પત્તિ થઈ છે એ આપણને ખબર પડે. એટલે આપણો સંબંધ બંધાય. અભિધેય એટલે પ્રોસેસ. પ્રોસેસ શું છે? પ્રક્રિયા શું છે? તો પ્રક્રિયા જે છે શરણાગતિની પ્રક્રિયા છે. એ ભગવાને અહીંયા કીધી છે. ઇતિ મત્વા ભજન્તે મામ. ભજન્તે, ભજવું. ભગવાને એવું નથી કીધું કે જ્ઞાનથી જાણો. ભગવાને એવું નથી કીધું કર્મથી જાણો. ભગવાન એવું નથી કહેતો અષ્ટાંગ યોગથી જાણો. ભગવાન શું કહે છે? ભજન્તે મામ. અને ભજન તે કરે તો શું, કેવા થઈ જાય? ભગવાન કે બુધા, ઇન્ટેલિજન્ટ થઈ જાય. ધોઝ આર વેરી ફોર્ચ્યુનેટ ઇન્ટેલિજન્ટ પીપલ. એવા લોકો છે, એવા બુદ્ધિશાળી કે જે મારી ભક્તિ કરે છે, મને ભજે છે. બુધા ભાવ સમન્વિતા. અંતઃકરણપૂર્વક મને ભજે છે. એટલે પ્રોસેસ પણ બતાવી. પ્રોસેસ શું છે? ભગવાનની ભક્તિ કરવી, ભગવાનને શરણાગતિ કરવી, એ પ્રોસેસ છે. એટલે એને જે અભિધેય કહેવાય. અને સંબંધ શું છે? તો ભગવાન કોણ છે અને આપણે કોણ છીએ, ભગવાનમાંથી બધું ઉત્પત્તિ થઈ છે, તો એને સંબંધ કહી શકાય. મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. તેઓ પરસ્પર બોધ આપીને મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. તુષ્યંતી એટલે એમને સંતોષ થાય, તુષ્ટિ થાય. આપણે ખાવા બેઠા હોઈએ તો આપણે રોટલી જેમ જેમ આપણે જે પણ ખાવાનું હોય ખાતા જઈએ એમ આપણો સંતોષ વધતો જાય ને, એવી રીતે તુષ્યંતી, સંતોષ વધે. અને રમંતી છે. રમંતી શબ્દ શેમાંથી આવે છે? રામ રામેતી રામેતી, એટલે હંમેશા આનંદ કરે. રમવું એટલે આનંદ કરવું. તો રમંતી છે એટલે એમને હંમેશા આનંદ આવે છે. તો આ જે બીજો જે શ્લોક છે, જે 9મો શ્લોક છે, એ 9મા શ્લોકમાં જે પ્રોસેસ છે, પ્રક્રિયા છે, અભિધેય જે છે એને સમજાવવામાં આવે છે. અભિધેય એટલે પ્રક્રિયા. તો પ્રક્રિયા શું છે?
પ્રક્રિયાનું એક અંગ કીધું આગળ કે એ લોકો જે છે એ શું કરતા હોય છે, મારી ભક્તિમાં પરોવાય છે, ભજન તેમાં. અહીંયા આગળ શું કહે છે કે એ લોકો જે છે એ હંમેશા એમના વિચારો જે છે એ મારામાં અર્પિત હોય છે. હંમેશા એમના વિચારો કરે. એટલે આપણને એમ થાય કે હું વ્હીકલ ચલાવતો હોઉં તો કેમ ભગવાનના વિચાર કરું, બરાબર, હું ઓફિસમાં કામ કરતો હોઉં તો કેમ વિચાર કરું. પણ એની શરૂઆત કેવી રીતે કે તમે સ્ટાર્ટ કરો ત્યારે જ તમે વિચાર કરો કે હું આ કામ કરવા જે જઈ રહ્યો છું એ કામ હું ભગવાનના ચરણ કમળમાં અર્પિત કરીશ, રાઈટ. અને ફળમાંથી પણ જે પણ કંઈ પણ મારાથી જે મને જરૂર હોય રાખવું અને બાકીનું અર્પણ કરવું. એ રીતે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ વી કેન સ્ટાર્ટ કનેક્ટિંગ. એટલે એ લોકો હંમેશા મારા વિચારોમાં વ્યસ્ત હોય છે. એટલે આ પ્રક્રિયા થઈ, પ્રોસેસ કીધી છે ભગવાને એમની સાથે કનેક્ટ થવાની. સમ ઓર અધર વે ખાવા બેસી અને પેલા ભગવાનને આપણે ધરાઈએ છીએ. હા, ભગવાને ખાઈ લીધું, હવે પ્રસાદ આપી દીધો. મહાપ્રસાદે ગોવિંદે આપણે બોલીએ છીએ. શરીર વિદ્યા જાલ જડેન્દ્રિય ચાહે કાલ તાહે કાલ. એટલે એ શ્લોક જે છે એ બોલીએ આપણે. એટલે આપણે આપણું ખાવાની પ્રોસેસ જે છે આખી કૃષ્ણ સાથે કનેક્ટ કરી નાખી, સ્પિરિચ્યુઅલાઇઝ થઈ ગઈ આખી પ્રોસેસ. તો એ આપણે કરીએ તો હંમેશા એમના વિચારોમાં રહ્યા છે એવું કહી શકાય. પ્રભુપાદે આચાર્યનું આ ખાસિયત છે કે આપણા અત્યારના જીવનમાં કેવી રીતે ભગવાનના વિચારો હંમેશા કરવા. તો આ બધી સૂચનાઓ આપી દીધી નાની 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 નાની. આ કરતા જાઓ ઓટોમેટિક વી આર થિંકિંગ અબાઉટ ઇટ. હરે કૃષ્ણનો જપ કરો, હરે કૃષ્ણ, રાઈટ. વી આર કનેક્ટિંગ વિથ યુ. તો આ બીજી પ્રોસેસનો બીજો ભાગ થયો. પછી ત્રીજો ભાગ એમને શું કીધું કે મદચિતા અને મદગત પ્રાણા. મદચિતા એટલે મારા વિશે વિચારે છે અને મદગત પ્રાણા એટલે એમનું જીવન જે છે મારા ઉપર સમર્પિત હોય છે. આ એક પ્રક્રિયા જે છે પ્રોસેસનો એક બીજો ભાગ થયો કે આપણે જે છે એ ભગવાનને સમર્પિત જીવન જીવીએ. આપણું જીવન જે હોય કેવું હોય કે એમના સમર્પણ વાળું હોય. આ એમના જે શુદ્ધ ભક્તો જે છે એમના વિશે ભગવાન વ્યાખ્યા કરે છે અને એ સ્ટાન્ડર્ડ આપણને એટલા માટે બતાવે છે કે આપણે પણ આ પ્રક્રિયાને જાણીને આપણે પણ આ પ્રક્રિયા સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ. આપણે બધા વિકાસના અલગ અલગ પગથિયા ઉપર હોઈએ છીએ, રાઈટ. આપણે કોઈ પહેલા પગથિયા ઉપર, કોઈ બીજા ઉપર, કોઈ 5મા ઉપર, 10મા ઉપર. પણ આપણું ધ્યેય શું હોવું જોઈએ? ધ્યેય એવું હોવું જોઈએ કે એમના શુદ્ધ ભક્તો કેવી રીતે જીવે છે. મદગત પ્રાણા. એમના પ્રાણ જે હોય છે એમ કહેવાય કે ભગવાન માટે જ જીવી રહ્યા છે, એટલા બધા તત્પર હોય છે. પ્રભુપાદ જયારે એમના બધા સેન્ટરો સ્થાપ્યા હતા અને કોઈ ભક્ત લખે છે કે પ્રભુપાદ હવે બહુ પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. એ પ્રભુપાદને લખે છે કે મારે બધું છોડીને આવી જવું છે, મારે તો 24 કલાક સેવામાં જોડાવું છે. તો એ વખતે પ્રભુપાદ લખે છે કે મારે મારા પુસ્તકો છપાવવાના નિપ્પોન કંપનીના બહુ મોટા બિલ આવ્યા છે, મારે પ્રિન્ટિંગ પ્રેસ લેવાનો છે. તો તમે નોકરી છોડતા નહીં, અત્યારે જ્યાં પણ છો એ કર્યા કરો અને તમે જે કંઈ પણ કમાઓ છો એ અહીંયા આગળ તમે જેને કહેવાય સમર્પણ કરો અને દેટ ઇઝ યોર કન્સિડર, દેટ વિલ બી કન્સિડર 100% કૃષ્ણ કોન્શિયસ વે. એટલે કૃષ્ણ ભાવનામૃતમાં તમારું જીવન ગણાશે. તો એ રીતે લોકોને જીવવા માટે પ્રેરણા આપે છે. તો આ જે છે પ્રક્રિયા જે છે એ કહે છે. બીજા કોણે કોણે આ રીતે જીવેલા છે? જો પ્રહલાદ મહારાજ જયારે માના ગર્ભમાં હતા ત્યારે નારદજી આવીને એમને ભાગવતમ કથા પાન કરાવે છે અને એ જયારે સ્કૂલમાં જાય છે ત્યારે બધા જ પોતાના ફ્રેન્ડ સાથે એ કીર્તન કરે છે અને ભાગવત કથા કરે છે. અને એ જ બાળક ઉપર જયારે કેટલા બધા અત્યાચાર થાય છે, હોલીમાં બેસાડે છે, અગ્નિમાં એમને સાપ જે છે એમના ઉપર છોડે છે, પર્વત ઉપરથી એમને ફેંકી દે છે, એમને ગરમ તેલમાં જેમને ડબોળે છે, હાથીના પગ નીચે ચગદાવવાનો પ્રયત્ન કરે છે. કેટલા બધા અત્યાચાર. પણ તમે વિચારો કે આપણા જીવનમાં કંઈ પણ નાનું મોટું ખોટું થાય, કંઈક આપણે ગુમાવવાનું થાય, કંઈક આપણને જોઈતું હોય એ ના મળે, મારી જે ઈચ્છા હોય એવું ના બને, તો આપણે હંમેશા વિચારીએ છીએ કે ભગવાન આપણી જોડે બરાબર વર્તાવ નથી કરતા અથવા ભગવાન જે છે એ મારી કાળજી નથી રાખતા. આ જુઓ ભક્ત શું નથી થયું એના જીવનમાં. જેને ખરેખર રક્ષણ આપવાનું હોય એવા પાલનહાર પિતા જ એના મૃત્યુની પાછળ દોટ મૂકી રહ્યા છે. એવા પિતા એને મારવા માટે આટલું બધું કરે છે, છતાંય તમે દરેક ચિત્રમાં જુઓ એમના 2 હાથ જોડેલા છે અને હંમેશા ભગવાનના મદગત પ્રાણા, એમના પ્રાણ જે છે ભગવાન પાસે આપેલા છે, રાઈટ. એવી જ રીતે અમરીશ મહારાજનો પણ દાખલો આવશે. જયારે મૃત્યુ આવે છે તો શું કહે છે કે હે કેશવ, જો આજ તમારી ઈચ્છા હોય કે મારે આજે મરવાનું છે આ ક્ષણે આ રીતે, તો હું રેડી છું. આઈ એમ રેડી ફોર દેટ, રાઈટ. દેટ ઇઝ વોટ ધ સબમિશન જેને કહેવાય મદગત પ્રાણા. ભગવાન જે કહેવા માંગે છે આપણે એ પરિસ્થિતિ સુધી પહોંચીએ. તો એમની રક્ષા માટે ખુદ ભગવાન નરસિંહજી બનીને આવે છે અને સૌથી નાની ઉંમરે
એમનો રાજ્યાભિષેક કરે છે, એમને રાજા બનાવે છે. નાના નાના બાળકો ગુરુકુલમાં હોય છે, આપણે જોઈએ છીએ કે નાનપણથી જ એટલા આનંદમય, અને આ જે સાયન્સ છે ભગવદ્ ગીતાનું એ પ્રમાણે જીવવા વાળા એક્ઝેક્ટલી આપણને જોવા મળે છે. તમે ક્યારે પણ માયાપુર જાઓ, વૃંદાવન જાઓ, રશિયામાં તો એવું કે છે શહેરે શહેર ગુરુકુલ છે. અને આ શ્લોક ઘણા બધા ભક્તોનો અત્યંત પ્રિય શ્લોક છે. તેષામ સતતયુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિયોગમ તે યેન મામ ઉપયાન્તિ તે. તેષામ સતતયુક્તાનામ એટલે આવા જે લોકો છે જે સતત મારામાં પરોવાયેલા છે. ભજતામ પ્રીતિપૂર્વકમ મને હંમેશા પ્રેમથી સમર્પિત રહે છે. તેમને હું એવું જ્ઞાન આપું છું કે તેથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે ભગવાન જે છે એ બધા જ્ઞાનનો સ્તોત્ર છે. એટલે સંબંધ, આપણે ભગવાન સાથે સંબંધ બનાવવો હોય, આપણે જોયું કે બધા કારણોના કારણ છે. એ ઉપરાંત એનાથી આગળ ભગવાન કહે છે બધું જ જ્ઞાન મારામાંથી આવ્યું છે, એટલે હું બધા જ જ્ઞાનનો સ્તોત્ર છું. અને પછી આગળ શું કહે છે ભગવાન? કહે છે કે મને જ્યારે જાણવાનો અથવા પ્રેમપૂર્વક સેવા કરવાનો પ્રયત્ન કરશે ત્યારે એને જ્ઞાન ઓટોમેટિક મળી જશે, ઓટોમેટિક એને નોલેજ આવી જશે. ઘણીવાર ઘણા બધા ભક્તોને એવી જબરજસ્ત સેવા હોય અને પ્રભુપાદ એમને એમ કહે છે કે તું આ સેવા કર, અને સેવા કરે ને, અને અથવા તો હરે કૃષ્ણના જપ અત્યંત કરે, અને ધીમે ધીમે એને જ્ઞાન છે અંદરથી આવવા મળે. રાઈટ, ઇટ કમ્સ આત્મસ્ફુરણા. એટલે ભગવાન કહે છે હું એને જ્ઞાન દદામી બુદ્ધિ યોગમ તમ. દદામી એટલે આપું છું, બુદ્ધિ યોગ એટલે જ્ઞાન. એ કહે છે હું એને જ્ઞાન આપું છું. બરાબર. તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે અહીંયા આગળ સંબંધ જે છે એ કીધું આપણને કે ભગવાન બધા જ્ઞાનના સ્તોત્ર છે. અને ગોલ જે છે એ ગોલ શું છે કે આપણે ભગવાનના જ્ઞાન વિશે જાણીએ. એ આપણો જેને કહેવાય કે પ્રયોજન છે. તો આપણે જીપીએસ ડિવાઇસ હોય તો જીપીએસ ડિવાઇસથી આપણે આપણું કોઈ પણ ગંતવ્ય સ્થળ હોય, લોકેશન હોય, શોધી શકીએ. હવે તો મોબાઈલમાં પણ જીપીએસ આવે છે. ક્યાંય પણ જવું હોય જીપીએસમાં નાખો તમે XYZ પ્લેસ, એટલે તમને સીધો ત્યાંનો રૂટ, શોર્ટેસ્ટ રૂટ, લોંગેસ્ટ રૂટ, કેટલી મિનિટમાં જવાય, બાય વોક જાઓ તો કેટલો ટાઈમ લાગશે, બાય કાર જાઓ તો કેટલો ટાઈમ લાગશે, ટુ વ્હીલરથી જાઓ તો કેટલો ટાઈમ લાગશે, બધું જ અંદર બતાવે. બરાબર. એવી રીતે આપણને પણ એક આધ્યાત્મિક જીપીએસ આપેલું છે, સ્પિરિચ્યુઅલ જીપીએસ. સ્પિરિચ્યુઅલ જીપીએસ શું છે? જે જપમાળા છે, જે તમને બધાને આપણે જે મિનિમમ આપણા આ કોર્સની જે સિલેબસની બુકો છે 4, ઘણા બધાએ ઓર્ડર પણ કરી દીધી છે. 3 બુકો અને સાથે જપમાળા અને બેગ મળે છે. તો આ જપમાળા જે છે ને એ આપણી સ્પિરિચ્યુઅલ જીપીએસ છે. સ્પિરિચ્યુઅલ જીપીએસ એટલે એનાથી આપણે ક્યાં જઈ શકીએ? આપણું જે ગંતવ્ય સ્થળ છે, આત્માનું ગંતવ્ય સ્થળ શું છે? ભગવાનનું ધામ, ગોલોક વૃંદાવન ધામ. આપણે આની ઉપર જેમ જેમ જપ કરતા જઈએ એમ આપણે ત્યાં ધામમાં પહોંચી શકીએ. તેષામેવા અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. તેષા એવા અનુકંપાર્થમ. અનુકંપા એટલે શું? અહીંયા આગળ ચેટબોક્સમાં લખો. ચાલો, અનુકંપા એટલે શું? થોડોક અઘરો શબ્દ છે. હા, તમે અનુકંપા અનુભવી શકો છો? અનુકંપા એટલે શું? ઘણા બધા લોકોએ જવાબ લખ્યો છે બીજા આગળના પ્રશ્નોનો, પણ ધેટ્સ ઓલ રાઈટ. સમ ડાયરેક્ટ ઓલ્સો. દયા, કૃપા, શોભાજી લખે છે. વિલાસજી લખે છે મર્સી. હા, બરાબર છે, મર્સી. કરુણા, હા, કરુણા. યસ, અમરીશ પટેલજી, બહુ સરસ. તેષામ એવા અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમ. બસ 3 જ જવાબ આવ્યા છે. તો અનુકંપા વિશે વધારે લોકોને ખબર નથી. એમ્પથી, યસ, મનીષજી લખે છે એમ્પથી. અને યાત્રી બુચજી લખે છે વિશેષ કૃપા. હા, વિશેષ કૃપા. તો ભગવાન કહે છે કે જે ભક્તો જે છે એમના ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે 11મા શ્લોકમાં જે છે એ ભગવાનનો બીજો એક ગુણ પ્રગટ થાય છે. એટલે ભગવાનને જાણવાનો, એટલે સંબંધ વિશેનો ઓર એક પહેલું અહીંયા આગળ આવે છે કે ભગવાન જે છે એ કેવા છે? બધા જ જે વિઘ્નો છે એને હલ કરનારા છે. નાશ્યામ્યાત્મ ભાવસ્થો. એટલે ભગવાન જે છે બધા જ વિઘ્નોનો નાશ કરે છે. આત્મભાવસ્થો એટલે કે એવા ભાવ હોય આપણામાં અંધકાર રૂપી, એને ભગવાન જે નાશ કરે છે. આ ભગવાનનો ગુણ છે.
એટલે ક્યારે પણ આપણને એવું લાગે મારા જીવનમાં ઘણી તકલીફો છે અથવા તો મારા આધ્યાત્મિક વિકાસમાં ઘણા બધા અંતરાયો આવે છે, ઘણા બધા જેને કહેવાય કે ઇમ્પેડિમેન્ટ્સ છે, તો ભગવાનનું આ ગુણ જાણીએ ને તો આપણને આપણી ધીરજ વિકસે કે ભગવાન તો બધા અંતરાયોનો નાશ કરવા વાળા છે, તો મારા પણ અંતરાય ભગવાન ચોક્કસ નાશ કરશે, કોઈ જ મને એમાં સંશય નથી. તો આ ગુણ છે, એનાથી આપણે ભગવાનને સમજી શકીએ, આપણો સંબંધ જે છે એ એસ્ટાબ્લિશ થઈ શકે. અને છેલ્લું જે પ્રયોજન, તો પ્રયોજન પણ અહીંયા આગળ ક્લિયર થાય છે કે ભગવાન શું કરે છે? ભગવાન આપણું રક્ષણ કરે છે. ભગવાન જે છે એ આપણો પતન નથી થવા દેતા. નાશ યામ્યાત્મ ભાવસ્તો, ભગવાન આપણું પતન થવા દેતા નથી. એટલે જે શુદ્ધ ભક્તો હોય છે એ જે છે એ આપણી જે લોખંડ સમાનની જે ભાવનાઓ હોય છે એને એ પરિવર્તિત કરી દે છે અને ધીમે ધીમે આપણામાં શુદ્ધતા આવતી જાય છે. અને જેમ જેમ આપણી પ્યુરિટી વધતી જાય, એ પ્યુરિટી જે છે, શુદ્ધતા જે છે એ શક્તિ છે. આપણે જેમ જેમ ગીતાના શબ્દોનું પાન કરીએ, આજે 20 લોકો જે છે શ્લોક સાંભળવા માટે 7:30 પહેલા આવી ગયા હતા અને શ્લોક સાંભળ્યા, એમનું અનુવાદ સાંભળ્યો, તો એ શું થાય? ધેટ ઇન્ક્રીઝિસ અવર પ્યોરિટી. આપણી જે ચેતનાની જે શુદ્ધાઈ હોય એ વધતી જાય, અને એ જે શુદ્ધાઈ વધતી જાય ને એ શક્તિ છે. અમે જ્યારે કોર્સ ચાલુ કર્યો ત્યારે બહુ જેને કહેવાય કે શંકા હતી કે આપણે કેવી રીતે આટલા બધા લોકોને હેન્ડલ કરીએ. એવું ધાર્યું હતું કે લગભગ 500, 200-500 લોકો આવશે, પણ સીધા લગભગ 10,000થી વધારે લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલું અને અમારી પાસે એટલા ટીચર્સ પણ નહીં. તો બહુ જ જેને કહેવાય કે મનોમંથન ચાલે. એટલે તો નામનિષ્ઠા પ્રભુ કે છેલ્લે એમને કીધું ડોન્ટ વરી, પ્રભુપાદે કીધું છે પ્યુરિટી ઇઝ ધ ફોર્સ. જે આપણી જે પવિત્રતા છે એક શક્તિ છે. એટલે ભગવદ્ ગીતાના શ્લોકોને વાંચીએ, સાંભળીએ, એના વિશે મનન કરીએ તો આપણી પવિત્રતા વધતી જાય. અને ધેટ પ્યુરિટી ઇઝ નથિંગ બટ અ ફોર્સ, મોટામાં મોટી શક્તિ છે. તો એ આપણને આ જે શાસ્ત્ર જે છે એમાંથી પ્રાપ્ત થાય છે. તો સંબંધ, અભિધેય અને પ્રયોજન, એ ત્રણેય વસ્તુ જે છે આપણને ક્લિયર થાય છે. અને 12મા અને 13મા શ્લોકમાં હવે આપણે જઈએ તો 12મા અને 13મા શ્લોકમાં શું છે? તો 12મા અને 13મા શ્લોકમાં અર્જુન જે છે એ ભગવાને આ જે કંઈ પણ કીધું એનો ખુલ્લા દિલે સ્વીકાર કરે છે. જુઓ, પ્રેમ પણ હોય ને, પ્રેમ પણ તમે જ્યાં સુધી વ્યક્ત ના કરો, તમે કોઈના પ્રત્યે અહોભાવ હોય, કોઈનામાં સારો ગુણ જુઓ, તો એને વ્યક્ત ના કરો તો એમાં મધુરતા આપણને ન મળે. તમે વ્યક્ત કરો અથવા કોઈ આપણને વ્યક્ત કરે કે તમે આ રીતે જે કરો છો ને એ યોગ્ય છે અને એ મને બરાબર એપ્રોપ્રિએટ લાગે છે, પ્રોપર લાગે છે, તો જે કહેવાવાળા અને સાંભળવાવાળા બંનેના સંબંધમાં એક મીઠાશ આવે છે. એવી રીતે અર્જુન પણ જુઓ રેસિપ્રોકેટ કરે છે. ભગવાનને કહે છે પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુ આહુ સ્વામૃષય સર્વે દેવર્ષિ નારદસ તથા અસીતો દેવલો વ્યાસો સ્વયં ચેવ બર્વીસી મે. શું કહે છે અર્જુનજી? બહુ સરસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તમે જુઓ અહીંયા આગળ અર્જુન જે છે એ અહીંયા આગળ ભગવાનને કહે છે કે હે ભગવાન, હું તમારો સ્વીકાર કરું છું. કેવી રીતે સ્વીકાર કરે છે? પરમ બ્રહ્મ એટલે તમે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, હું એનો સ્વીકાર કરું છું. પરમ ધામ, તમારું ધામ જે છે સૌથી ઉપર છે, તમે પોતે પરમ ધામ સ્વરૂપ છો. પરમ પવિત્રમ પરમમ ભવાન, તમે પરમ પવિત્ર છો અને પરમ સત્ય છો. અર્જુન જે છે કહે છે તમે આજે મને ચતુશ્લોકી ગીતામાં કીધું, એકે એક શબ્દ બિલકુલ ચેન્જ થયા વગર હું એનો સ્વીકાર કરું છું. પુરુષમ શાશ્વતમ દિવ્યમ, તમે કેવા છો? સનાતન છો, દિવ્ય છો, આદિ પુરુષ છો. આદિદેવમ અજમ વિભુમ, અજમ છે ને વારંવાર આવશે ભગવદ્ ગીતામાં, કારણ કે આ શબ્દ જડી લેવા જેવો છે, આપણા હૃદયમાં જડી લેવા જોઈએ કે ભગવાન જે છે એ અજન્મા છે, એમનો જન્મ ક્યારેય થતો નથી. શ્રી કૃષ્ણજી છે અજન્મા છે. વિભુમ, વિભુમ એટલે મહાન, અણુ એટલે નાના. આપણે બધા કેવા છીએ? અણુ જેવા છીએ. ભગવાન કેવા છે? વિભુ જેવા છે, મહાન છે. અને અર્જુન કહે છે હું ખાલી તમારો મિત્ર છું એટલે તમારી ખુશામત કરવા માટે નથી કહેતો. મહાન મહાન ઋષિઓ એ પણ મને આવું જ કહે છે. શું નામ છે? નારદ, દેવલ, અસીત, વ્યાસ, આ બધાએ પણ આવું જ કીધું છે. એટલે અર્જુન જે છે એનું શું કહેવાય કે એનું બેકઅપ પણ આપે છે કે શું કામ એ આવું કહે છે.
સર્વમેતદ્ધૃતમ મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુર દેવાન દાનવા. તમે જે કંઈ પણ છે હું સાચું માનીને સ્વીકારું છું. કોઈ દેવો કે દાનવો આપને જાણવા માટે સમર્થ નથી. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપને જાણો છો. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરી શકું, કેવી રીતે આપને જાણી શકું. હે પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપે કરવામાં આવે એ બધું મને કહો. જો અર્જુનનો આ ગુણ છે, એના કાન જે છે એ તૃપ્ત થતા નથી કે હજી કયો, હજી કયો, હજી કયો એમ કયા કરે છે. તો અર્જુનને શું, અર્જુન જે છે એ અર્જુન શું કામ આવું પૂછપૂછ કરે છે કે મને હજી કહો, હજી કહો, હજી કહો. તો એનું પહેલું કારણ છે આપણા બધા માટે, કોમન લોકો માટે, જે સામાન્ય લોકો છે એ કૃષ્ણજીના ઐશ્વર્ય વિશે વધારે ને વધારે સાંભળે, એમને વધારે ને વધારે સમજે અને એમની સાથે વધારે ને વધારે દ્રઢ રીતે જેને કહેવાય કે જોડાય, એના માટે પૂછે છે. અને બીજું કે ભગવાનના શબ્દોમાં એક પ્રકારનું અમૃત રહેલું છે. આ અમૃત 5500 વર્ષ પછી પણ મને અને તમને બધાને મળે એના માટે પૂછી રહ્યા છે. એ તો ત્રિકાળ જ્ઞાની ભક્ત, એને ખબર છે કે આ શબ્દો જે નીકળશે એ પેઢીઓ સુધી લોકોને અમૃત પાન કરાવશે, એટલે પૂછી રહ્યા છે. બીજું કે ભગવાનને હંમેશા યાદ કરવા માટે. ભગવાન જો એમના ઐશ્વર્યો કે તો જ્યારે પણ એ ઐશ્વર્ય દેખાય ત્યારે એમ યાદ આવે કે આ ભગવાનનું ઐશ્વર્ય છે. અને હંમેશા યાદ આવે તો શું થાય? અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ. આપણે બધા ઐશ્વર્યોને જાણીએ અને ઐશ્વર્યોને જોઈએ ત્યારે ભગવાનને યાદ કરીએ તો આપણું રિપીટેશન વધતું જાય. અને હંમેશા યાદ કરતા જઈએ તો એવી પોસિબિલિટી, એવા ચાન્સીસ વધારે છે કે મૃત્યુ સમય પણ આપણને ભગવાન યાદ આવે. અર્જુન બહુ ઇન્ટેલિજન્ટ છે, એટલા માટે આ બધું જે છે એ પૂછી રહ્યો છે. અને શું પૂછે છે એમને? ભગવાનને શું પૂછે છે કે તમે મને તમારા ઐશ્વર્યો વિશે કહો, કેવી રીતે હું તમારા વિશે વિચારું એ મને કહો, અને હું કેવી રીતે તમને જાણી શકું એ પણ મને કહો. જ્યારે પણ તમે કોઈ વસ્તુના, કોઈ વ્યક્તિના કે કોઈ પરિસ્થિતિના પ્રેમમાં પડો ને ત્યારે તમને એમાં વધારે ડિટેલમાં જવાની ઈચ્છા થાય. આ શાશ્વત નિયમ છે, રાઈટ? કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને પ્રેમ કરે તો શું, તો તરત જાણે કે એ કેવી રીતે જીવે છે, એની ફેવરિટ વસ્તુ શું છે, એના લાઇક્સ શું છે, ડિસલાઇક શું છે, એને શું કરવું તો એને ગમશે, શું કરવું તો નહીં ગમે, બધું જ, રાઈટ? તો એવી રીતે અર્જુન જે છે એ ભગવાનના અત્યંત ગાઢ ભક્તિમાં જે છે સ્થાપિત છે, એટલા માટે આ બધું જાણવા માંગે છે. જેમ જેમ આપણે પવિત્ર થતા જઈએ એમ એમ આપણને વધારે ને વધારે ભગવાનના વિચારો આવતા જાય. એ બહુ, જેને કહેવાય કે આપણે જેમ જેમ આપણાથી જેની આપણી સ્વાર્થ પ્રવૃત્તિ અથવા મારા વિશે જ વિચારવાથી જેમ હું ઓછું કરતો જઉં એમ બીજાના વિશે અને ખાસ કરીને ભગવાનના વિશે જ્યારે આપણે વિચારતા જઈએ ત્યારે આપણામાં સાચી દયા ઉત્પન્ન થઈ કહેવાય. નહીં તો ત્યાં સુધી સાચી દયા કહેવાય નહીં. એટલા માટે જ્યારે આપણે કોઈને વધારે પ્રેમ કરીએ કે આપણે કોઈને જાણીએ ત્યારે આપણે પહેલા તો આપણે એમને કહેવું જોઈએ, આપણે વ્યક્ત કરવું જોઈએ, જેવી રીતે અર્જુને વ્યક્ત કર્યું છે, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન, બરાબર? અને આપણે જે છીએ આપણા સંબંધને વધારે મધુર બનાવીએ. અને હવે 20મા શ્લોકથી જે છે એ ભગવાન જે છે એ પોતાનું ઐશ્વર્ય જે છે અહીંયા આગળ આપણને સમજાવશે. છેલ્લો ભાગ છે આ અધ્યાયનો કે ભગવાનને કેવી રીતે ચારે તરફ જોવા અને ચારે તરફ જોઈને કેવી રીતે આપણે આપણું જીવન છે ભગવાનમય બનાવવું. અને એમ કરતા કરતા આપણો જે ફાઇનલ ટેસ્ટ છે એને કેવી રીતે આપણે, જેને કહેવાય કે વિથ ફ્લાઇંગ કલર્સ આપણે એમાં પાસ થઈ જઈએ, આપણે એમાં ફૂલ માર્ક સાથે પાસ થઈએ. તો અહીંયા આગળ કહેશે ભગવાન, હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું બધા જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. ભગવાન કહે છે, હું મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમકાર, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. લોકો એમ કહે કે તમે કેમ એમ કહો છો કે જપ કરીએ યજ્ઞ કહેવાય, કેમ યજ્ઞ અલગથી નહીં? ભગવાને 10મા અધ્યાયના 25મા શ્લોકમાં પોતે કીધું છે, યજ્ઞાનામ જપ યજ્ઞો અસ્મી. બધા યજ્ઞોમાં જે જપ યજ્ઞ છે એ હું પોતે છું. એટલે તો આપણે રોજ જે કેમ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, રોજ જે આપણે ગીતાનો અધ્યાય પૂરો થાય પછી કરીએ છીએ. ઘણા બધા લોકો હવે તો
ઉત્સાહભેર જોડાય છે અને એમના ભાવને આપણને ખબર પડે જ્યારે જાતે કરતા હોઈએ, જ્યારે આપણાને પણ આમ શબ્દ બોલવામાં, સાંભળવામાં ને એમાં એકદમ તન્મયતા આવે તો આપણને લાગે કે સાથે જે કરી રહ્યા છે ને એમાંના પણ કોઈ જે છે એકદમ કનેક્ટ થઈ ગયા છે, તો એનો આપણને લાભ મળી રહ્યો છે. તો યજ્ઞાનામ જપી યજ્ઞોસ્મી, શસ્ત્રોમાં વજ્ર એટલે સૌથી પાવરફુલ જે વેપન છે એ, ગાયોમાં સુરભી, સુરભી એટલે કેવી ગાય કે જે હંમેશા દૂધ આપે અને અમૃતમય દૂધ આપે, જોઈએ એટલું દૂધ આપે, એ જે છે ભગવાનના ધામમાં છે. ચિંતામણી પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ શુરભીર પીપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. આ બધું એમના ધામમાં છે, સુરભી ગાયો બધી. કામદેવ હું છું, સર્પોમાં વાસુકી હું છું, નાગોમાં અનંતનાગ, અનંત શેષ જે છે ભગવાનનું પ્રતીક છે ને, તો એ હું છું. જળચરોમાં વરુણદેવ, પિતૃઓમાં આર્યમાં, નિયામકોમાં યમરાજ હું છું. આર્યમાં કોણ હતા કે જ્યારે જે યમરાજ જે છે એ વિદુર સ્વરૂપે જન્મ લે છે, એમને શ્રાપ હોય છે, ત્યારે એમની પોઝિશન ટેમ્પરરી હેન્ડલ કરવા વાળા જે છે એ આર્યમાં જ છે. દૈત્યોમાં પ્રહલાદ હું છું. જુઓ, દાનવોમાં પણ ભગવાન કહે છે પ્રહલાદ હું છું. દમન કરનારાઓનો કાળ, રાઈટ. પશુઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ. સમગ્ર સર્જનનો આદિ મધ્ય અંત, બધી વિદ્યાઓમાં જુઓ કેટલું બધું સાયન્સ છે આપણી પાસે. પોલિટિકલ સાયન્સ છે આપણી પાસે, ઇકોનોમિક સાયન્સ છે, પણ ભગવાન કહે છે સ્પિરિચ્યુઅલ સાયન્સ જે છે હું છું, આધ્યાત્મ વિદ્યા. તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક સત્ય હું છું. અક્ષરોમાં આકાર, સમાસોમાં દ્વંદ્વ અને કાળ અને બ્રહ્મા પણ હું જ છું. મૃત્યુ હું છું, ભવિષ્યમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું. કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા સ્ત્રીઓમાં હું છું. સામવેદના મંત્રોમાં બૃહત્સામ, સર્વ છંદોમાં ગાયત્રી, મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત હું છું. ભગવાન કહે છે જુઓ, જે કપટ કરે છે એમાં દ્યુત પણ હું છું. કારણ કે બધું જ જે છે અહીંયા રિફ્લેક્શનથી આવ્યું છે. આપણે અહીંયા આગળ જોઈશું 15મા અધ્યાયમાં, ઇઝ ટોટલ રિફ્લેક્શન. તો ભગવાનના ધામમાં જે છે એ બધું શુદ્ધ છે, અહીંયા આગળ એનો ખાલી પડછાયો છે. તેજસ્વીઓનું તેજ, વિજય, સાહસ, બળવાનોનું બળ પણ હું જ છું. વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ, પાંડવોમાં અર્જુન, મુનિઓમાં વ્યાસ અને મહાન વિચારકોમાં ઉષ્ણા શુક્રાચાર્ય હું છું. કેમ? તો શુક્રાચાર્ય પાસે મૃત સંજીવની વિદ્યા હતી, તો એ હું છું. પછી અરાજકતાઓનો દમન કરનારાઓના સર્વ સાધનોમાં દંડ, વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં નૈતિકતા, સિક્રેટ જેટલા છે એમાં મૌન અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. તમે આપણી શ્રદ્ધા જે છે ને એને આપણે રોજ પાણી પીવડાવવું પડે. જેવી રીતે નાનો છોડ હોય એને કેમ પાણી પીવડાવીએ, એવી રીતે આપણી શ્રદ્ધાને પણ સિંચવી પડે. ને સિંચાઈ કેવી રીતે? આપણી સાંભળવા માટેની આતુરતા હોય ને એનાથી આપણી શ્રદ્ધા સિંચાય. જેટલી મારી આતુરતા વધે સાંભળવાની, એટલું સમજવું કે મારી શ્રદ્ધા જે છે એને પોષણ વધારે મળશે. આપણું શ્રદ્ધા વધશે તો આપણું જે કન્વિક્શન જે છે, આપણું ડિટર્મિનેશન જે છે એ વધશે. બરાબર? તો આપણામાં કંઈ પણ સારું જે છે એ બધું જ જે છે ભગવાનમાંથી આવેલું છે, એ આપણે અહીંયા સમજવાનું છે. સર્વ અસ્તિત્વનો જનક બીજ હું છું. એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી રહે. સમગ્ર સૌંદર્ય, ઐશ્વર્ય, તેજસ્વી સર્જનો જે છે ભગવાન કહે છે મારા સ્ફુલ્લિંગ માર્થથી જે છે એ પ્રગટે છે. એટલે સાવ નાનું આ બધું ઐશ્વર્ય આપણને મોટું લાગે, વિશાળ વિશ્વ છે, પણ સાવ નાનું. આ સરસ ફોટો છે ભગવાનનો. કયું ગીત છે આ રહ્યું? કોઈ બોલી શકે છે? હરે કૃષ્ણ. પહેલાના જવાબ છે મનીષજી આપેલો છે, પારેખ જિજ્ઞાસાજી, જયપ્રકાશ મોદીજી, શરદ વ્યાસજી. ઓકે, પ્રભુ કોઈ બોલવા માંગે તો અનમ્યુટ કરજો. મીનવાઇલ આઈ વિલ મૂવ ફોરવર્ડ. હે અર્જુન, સર્વ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે તને? મારા અંશ માત્રથી આ સમગ્ર જે બ્રહ્માંડ છે એને વ્યાપીને હું એને ધારણ કરું છું. આપણને લાગે કે આટલું બધું મેનેજ કરવામાં બહુ તકલીફ હોય, પણ ભગવાનને કોઈ તકલીફ નથી. ભગવાનના ખાલી સાવ નાની પોટેન્સીથી, દાખલા તરીકે તમે એમ કહો કે પ્રાઇમ મિનિસ્ટરને આટલો ભારત દેશ ચલાવવામાં બહુ તકલીફ પડે, પણ આમ જોવા જાવ તો દરેક ગામમાં સરપંચ હોય, દરેક સિટીમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો મેયર હોય, એની ઉપર એમએલએ હોય, એમએલએની ઉપર મિનિસ્ટર હોય, મિનિસ્ટરની ઉપર ચીફ મિનિસ્ટર હોય. તો સાવ જેને કહેવાય કે સાવ નાના એફર્ટથી એમનું કામ થતું હોય, એવી રીતે ભગવાન જે છે સાવ નાના એફર્ટથી કામ કરે છે. આરતી માતાજીને અનમ્યુટ કરવા. માતાજી.
હર અરવિંદેન મદારવિંદમ બોલો બોલો બોલો, અરવિંદે ગાયને બોલો, ગાયને બોલો. મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટેસ્તયાનમ બાલમ મુકંદમ મનસા સ્મરમ. હરી બોલ શરદ વ્યાસજી. આરતી માતાજી ગાય બતાવશો? અરવિંદે નવદારવિંદમ અરવિંદે વિનિવેશયંતમ ફૂટે શયાનમ બોલો બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. જીવેમૃતમેત દેવ હરી બોલ. ગોવિંદ દામોદર દવેતમ. બહુ સરસ. ગોવિંદ દામોદર સ્તોત્ર છે. હા, ગોવિંદ દામોદર. ભગવાન જે છે પોતાના અંગૂઠાને મોંમાં રાખે છે, કારણ કે ભગવાન જાણવા માંગે છે કે આમાં એવો તો શું રસ છે કે બધા ભક્તોને આમાં આનંદ આવે છે, રાઈટ? સો વિથ ધેટ વી કન્ક્લુડ ધીસ ચેપ્ટર. બહુ જ અદભુત છે. આ ઈશ્વરીઓને જેમ જેમ સાંભળવામાં આપણી આતુરતા વધે તેમ તેમ સમજવું કે આપણી શ્રદ્ધા વધશે. એટલે આપણે બોલીએ, વાંચીએ ને ત્યારે પણ આપણે એવી રીતે બોલવાનું કે આપણને સંભળાય. આપણી આતુરતા સાંભળવામાં હોવી જોઈએ. આ શ્લોક ના ચાલે? જ્યારે જપ શ્રી કરીએ, કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વસુદેવ. આપણે આજે ફોટો હતો ને એના રેફરન્સમાં વાત કરતા હતા ને, એટલા માટે એના માટેનો ખાસ ફોટો હતો. તો આપણે બધાએ જ્યારે હમણાં જપ કરીએ ને ત્યારે પણ બધા સાંભળવામાં ધ્યાન આપજો, રાઈટ? આપણે જે એક એક શબ્દ બોલીએ ને, હરે કૃષ્ણ બોલીએ ને, એ પણ આપણે સાંભળવાનું. અને એ જેમ સાંભળવામાં વધશું એમ આપણી શ્રદ્ધા અને ભગવદ્ ગીતાનું જ્ઞાન ઝીલવાની આપણી શક્તિ, ઉત્સાહ વધશે. કે વિથ ધેટ વી કમ્પ્લીટ